गुड मॉर्निंग ऑल ऑफ यू, वेलकम विद्यार्थी मित्रों। आज आप धोरण 12 साइंस की अंदर हार्डी-वेनबर्ग सिद्धांत गाणितिक समझूती जे वस्ती में जे आवृत्ति होना आधार समझा तो उपरांत आप भिन्नता विकास में फाड़ो डार्विन मतनी बात करवानी थी, चर्चा करवा त्यार पछी हुगो डेविस तो ये डार्विन मत में केटली बातों हुगो डेविस ए भिन्नता स्वरूप रजूआत करी एट्ले कि विकृति केव रीते सर्जाई है तीन बात करी। त्रण थीअरी है खास कर बात करें तो पहला त्रण थीअरी इम्पोर्टंट है आईएमपी है ने एमसीक्यू स्वरूप में के वक्यों एवं है कि पूछी सकते तो पहला तो विकास फारा में भिन्नता जो डार्विन मत है डार्विन शब्द आए तो अपने ख्याल आए थे कि आप पर्यावरण ने ध्यान में लाइन मोटे भागे डार्विन ने पर्यावरण ने ध्यान में लीधे प्राकृतिक पसंदगी बात करी है मेन मुद्दों जो है प्राकृतिक पसंदगी एनी अंदर जो थॉम्स माल्थस है जे वस्ती पर कार्य करीते प्रभावित थे एने कारण एमने भी प्राकृतिक पसंदगी जे बात करी है तीन अंदर एमने दिशीय चौक्स दिशा में एमने काम करनी बाबत ध्यान में ली थी भिन्नता कोई उल्लेख एमने डाली ने कहो भिन्नताओं सर्जाय से प्राकृतिक पसंदगी आधार सर्जाय से प्राकृतिक पसंदगी आधार सर्जाय से कि जे सजीवों प्रजनन करने क्षमता धरावे एवं सजीवों टकी जाए बाकी सजीवों नाश पमे नवी जाति विकास थे लेकिन नवी जाति विकास थाय प्राकृतिक पसंदगी आधार थाय चर्चा करी है एना हाथ ने कॉन्सेप्ट की बात करें त्यार पछी आपणे जोईए तो हुगो डेविस नामना वैज्ञानिके ए भिन्नताओ उपर चर्चा करी छे भिन्नता एटले के जनीनों की अंदर भिन्नताओ सर्जाय छे एटले के विकृति सर्जाय छे म्यूटेशन थाय छे ने म्यूटेशन ने कारणे ए अव्यवस्थित होय छे ने मोटा पाये थतुं होय छे साल्टेशन जेने बीजो एक शब्द एमसीक्यू माटे आपेलो छे थीअरी ना अंतमां तो ये साल्टेशन जोवा मळे छे ने एने कारणे उद्विकासमां भिन्नता महत्तम फाळो आपे छे ने करे नवी जातिनो उद्विकास थाय छे एनो हार्ड से हुगो डेविस कॉन्सेप्ट है। त्यार पछी हार्डी वेनबर्ग सिद्धांत ने आधार बात करें तो गाणितिक स्वरूप हो तो कोई वसवात अंदर वसवात ए अने बी आप लीए अथवा पी और क्यू जो वसवात व्यक्तिगत आप लीए तो पी स्क्वेर क्यू स्क्वेर एन सूत्र जो पी स्क्वेर प्लस टू पी क्यू प्लस क्यू स्क्वेर इज इक्वल टू वन इज इक्वल टू वन वन एवं वस्तु है कि अचर है स्थायी है जलवाई रहे लांबा समय सुधी आवृत्ति होनी अंदर वटघट थाय एक अंदर जो आवृत्ति अंदर तो ये अंदर भिन्नताओं सर्जाए तरह ज वटघट थाय भिन्नताओं ने सर्जा ने कारण वटघट थाय विकास कही तो आ रीते अपने हार्डी वेनबर्ग सिद्धांतों डार्विन मत विकास त्यार पछी हुगो डेविस भिन्नता ने आधार ए विकृति केव रीते सर्जाय से विकास केव रीते थाय चर्चा करी थी तो हमें अपने बोर्ड पर जो है तो खास कर त्रण थीअरी में कॉन्सेप्ट बात करी है हमें अपने डिटेल में एमने जो उदाहरणों आप समझा प्रयत्न करें चर्चा करिए तो आप विद्यार्थी हित में करवाओं से तो विद्यार्थी जो मुद्दाओं से समझे कई रीते त्यार पीछे लखाण में कई रीते लाए महत्व है तो अँ एट्ला पॉइंट प्रमाण मैं लिखू है तो जो आप भिन्नता उद्विकास में फाड़ा भिन्नता उद्विकास में फाड़ो फाड़ा अंदर डार्विन मत बनाव तो डार्विन विचारों शू था भिन्नता बाबत में तो एना विकास की अंदर भिन्नता शू महत्व है तरी बात डार्विन थॉम्स माल्थस वस्तु पर कार्य थे घना प्रभावित थे थॉम्स माल्थस नामना वैज्ञानिके जे छे तेमणे वस्तुनी ऊपर काम कर्युं ने एना जे कार्यो थी ए वधारे प्रभावित थया हता तो प्राकृतिक पसंदगी वास्तविक अवलोकन पर आधारित छे प्राकृतिक पसंदगी वास्तविक छे धारणा नथी आवड़े आपणे अवलोकन कर्युं होय छे तेना आधारे आपणे प्राकृतिक पसंदगी केवी रीते थाय छे तेनी वात करी छे डार्विन माल्थसे पण ए माल्थसे पण ए वात करी हती वस्तु विकास थाय छे स्थायी रहे जलवाई रहे वस्ती विस्फोट थती नहीं तो कोट मछली घर्भ
બરાબર છે, તો ઘણા બધા ઈંડાઓ હોય છે, તે ઘણા બધા બધા જ ઈંડાઓ ફલિત થાય તો એ આખો દરિયો એ માછલીઓથી ભરાઈ જાય, પણ એવું બનતું નથી. કારણ કે તેનો જે જથ્થો છે, ખોરાકનો જથ્થો એ મર્યાદિત છે, ને એટલા માટે એ જે હોય છે તેનું કોઈ ને કોઈ કારણસર તેની વસ્તી સ્થાયી રહેતી હોય છે, અકસ્માત રીતે એનો કોઈ બીજો શિકાર પણ થઈ શકતો હોય છે. તેવી રીતે માનવમાં, તેવી રીતે કીટોકોમાં, તેવી રીતે એકકોષી સજીવોમાં, તેવી રીતે બહુકોષીમાં, વનસ્પતિના પાણીઓમાં, તો આ રીતે એ વસ્તી કેવી હોય છે, સ્થાયી રહે છે. હું એ વાત છે ઋતુકીય ફેરફારને વાત કરતો, ઋતુકીય ફેરફાર એટલે કે કોઈ ઋતુ બદલાય છે ત્યારે એ સ્થળાંતર થાય છે, પક્ષીઓ સ્થળાંતર થાય છે, માનવો પણ થાય છે, બીજા કીટોકો પણ થાય છે, દેવતાઓ પણ એ ગ્રીષ્મ સમાધિ શીત સમાધિ થાય છે, વનસ્પતિમાં બી કંડો સુકાઈ જાય છે. તો એ જે ઋતુકીય ફેરફારને કારણે એવું થાય કે વસ્તી ઘટી ગઈ, પણ એવું નથી કે વસ્તી ઘટી ગઈ, એ વસ્તી સ્થાયી થઈ છે. ત્યાર પછી આપણે કુદરતી સ્ત્રોતો મર્યાદિત હોય છે, કુદરતી જે સ્ત્રોત હોય છે, ખનિજ સાર છે, પોષણ પદાર્થો જે છે એ મર્યાદિત હોય છે. એમાં એના કારણે વસ્તીના સભ્યો બહારથી સમાન લાગતા હોય, પરંતુ તેઓના લક્ષણમાં ભિન્નતા હશે. આપણે ઘેટાનું તોડું જોયું છું, બકરાનું તોડું છું, બધા બકરા બધા ઘેટા એક સરખા હોય છે, માણસો પણ બધા એક સરખા દેખાય છે. કોઈ બીજા વિસ્તારમાં આપણે કે આફ્રિકાના પ્રદેશોમાં કે આપણે જાણતા નથી, દરેક વ્યક્તિઓ એક સરખા દેખાતા હોય છે. ગોરાઓના અમેરિકામાં કહીએ તો બધા એ ગોરાઈ હરખા દેખાય છે. તે ઉપરાંત આપણે મોટા વિસ્તારની અંદર લાખોની સંખ્યામાં ભેગા થઈ હોય તો બધા એક સરખા દેખાય છે, ઓળખવા મુશ્કેલ પડે. તો એ બહારથી એક સમાન લાગતો હોય તો પણ તેઓની અંદર એ ભિન્નતાઓ જોવા મળે છે, લાક્ષણિકતા છે, લક્ષણોમાં ભિન્નતા રહે છે. જો દરેક સ્ત્રી મહત્તમ પ્રજનન કરે તો વસ્તી વિસ્ફોટ થાય, પરંતુ હકીકતમાં વસ્તી કદ મર્યાદિત રહે છે. હમણાં મેં કોડ માર્કની વાત કરી, તે રીતે માનવની તે રીતે કીટોની વસ્તીમાં બધા મહત્તમ પ્રજનન કરે તો વસ્તી વિસ્ફોટ થાય એવું નથી થતું, છતાં બી તે વસ્તી મર્યાદિત રહે છે, સ્થાયી રહે છે, જળવાઈ રહે છે. આનો અર્થ એ છે કે કુદરતી સ્ફૂટો માટે સ્પર્ધામાં જે ટકી રહ્યા તે પસંદગીમાં, એટલે એનો કહેવાનો મતલબ છે દાવીનો કે જે ટકી જાય છે, જે પ્રજનન ક્ષમતા ધરાવે છે, પ્રાકૃતિક પસંદગીના આધારે તેઓ ટકી જાય છે, તે જીવી જાય છે અને તે જ પ્રજનન કરે છે અને નવી જાતિનો વિકાસ થાય છે, એમ કે ટૂંકમાં એમણે પતાવી દીધું છે. પસંદગી પામ્યા, ભિન્નતા આનુવંશિક છે, ભિન્નતા એમણે કીધું આનુવંશિક છે, અને કુદરતી સ્ત્રોતોનો વધુ સારો ઉપયોગ કેટલા વસ્તુઓમાં યોગ્ય રીતે અનુકૂલિત થયેલા છે તે માટે તે ફક્ત પ્રજનન કરી વધુ સંતતિ ઉત્પન્ન કરવા કહે છે. કુદરતી સ્ત્રોતો મર્યાદિત છે ને એને કારણે જે ટકી જાય છે તે જીવી જાય છે, એટલે કે સ્પર્ધાની વાત કરી છે તો એ વાતને આધારે એ ભિન્નતાઓ જોવા મળે છે. આનુવંશિક છે છતાં પણ એ કુદરતી સ્ત્રોતોનો વધુ સારો ઉપયોગ કરી શકે છે, તે જીવી જાય છે, ટકી જાય છે, પ્રજનન કરે છે, ને તે પ્રાકૃતિક પસંદગી એમણે કીધું છે. આમ સમય જતાં કેટલીક પેઢી દર બાર કરતાં તે જ ટકી લઈ આવે છે, તે જ વધુ સંતતિ ઉત્પન્ન કરશે, ફરી પાછું એ જ વાત વધુ સંતતિ પ્રજનન કરશે અને તેનાથી વસ્તીની લાક્ષણિકતામાં ફેરફાર જોવા મળે છે અને નવા સ્વરૂપનો વિકાસ, નવા સ્વરૂપનો વિકાસ થવો એટલે શું, નવી જાતિનો વિકાસ થવો. જે ટકી જાય છે તેઓની લક્ષણોની અંદર ભિન્નતાઓ સર્જાય છે અને એ ભિન્નતાને એ ચૂકી ગયા છે, એટલે કે નાની નાની બાબતોને એમણે ધ્યાન આપી છે, દિશી હોય છે, વાસ્તવિક વાત કરી છે, એમણે પેલી કાલ્પનિક વાતોની ઉપર વાત નથી કરી, એ ખાસ કરીને એમણે પ્રાકૃતિક પસંદગીના આધારે જે સજીવો મર્યાદિત સ્ત્રોતો કુદરતી હોવા છતાં જે ટકી જાય છે તે જીવી જાય છે અને જે પ્રજનન કરે છે અને તેને કારણે નવી વસ્તી સર્જાય છે એ દાડીનો મત છે. હવે આપણે ભૂગોળ વિશ્વની અંદર ભિન્નતા વિશે વાત જોઈએ, એને આપણે મોસ્ટ આઈએમપી છે, કારણ કે વિકાસની ક્રિયાવિધિ વર્ણવો, ક્રિયા મેકેનિઝમ ઓફ ઇવોલ્યુશન, વિકાસની ક્રિયાવિધિ માટે એ ભૂગોળ વિશ્વની થિયરી આપણે યાદ રાખવા છે. આઈએમપી છે, મોસ્ટ આઈએમપી એમ કહ્યું તો પણ ચાલે, ઘણી વાર બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. ભિન્નતાના ઉદ્ભવ અને જાતે નિર્માણ સ્પેસિએશન માટે મેન્ડલે વારસાગત થઈ શકે તે કારકો એલેલ, એલેલ શબ્દ આપણે એક સંકલન દ્વિ સંકલનની અંદર આપણે જોઈ ગયા, મેન્ડલના કારકોને એલેલ કરી કહીએ છીએ, બરાબર ને, જે જનીન હોય છે તેનું એલેલ વૈકલ્પિક કારક જોવા મળે છે. તો એલેલ એ વારસાગત છે ભિન્નતાની માહિતી આપી હતી. આ કારકો સજીવના સ્વરૂપ પ્રકારોને અસર કરતા, સ્વરૂપ પ્રકારોને જનીન પ્રકારો આપણે જોઈ ગયા મેન્ડલના એક સંક્રમમાં. સ્વરૂપ પ્રકાર એટલે કે શું, બાહ્ય દેખાવ કેવા પ્રકારનો છે તેની વાત કરી. બાહ્ય દેખાવો પણ એ જનીનો પર આધારિત હોય છે અને જનીનની અંદર કંઈ પણ વધઘટ થાય છે ત્યારે એ મ્યુટેશન થાય છે, વિકૃતિ સર્જાય છે અને વિકૃતિ સર્જાવાને કારણે એ નવા લક્ષણો અભિવ્યક્ત કરે છે અને પછી એ નવી જાતિનો વિકાસ થાય છે, તેને એવું વિકાસ કીધો છે એ ઉપર રહ્યું છે.
થઈ શકે તે કારકો એલએનની માહિતી આપી હતી. આ કારકો સજીવના સ્વરૂપ પ્રકારોને અસર કરતા સ્વરૂપ પ્રકાર એટલે કે બાહ્ય લક્ષણોમાં અભિવ્યક્ત એનું વર્તનમાં બદલાવ જોવા મળતો દેખાવમાં. તાળીને આ સંબંધી કોઈ અભિપ્રાય આપ્યો નહીં. એના વિશે એમણે ભિન્નતા વિશે કોઈ અભિપ્રાય આપ્યો નથી. જે અભિબાહ્ય સ્વરૂપ જે પ્રકાર જોવા મળે છે સ્વરૂપ પ્રકાર એની અંદર એમણે કોઈ વધારે વાતો કરી નથી. દાળીની ભૂગોળ વિશે 20મી સદીના પૂર્વાધમાં ઇવનિંગ ટ્યુમરોઝ નામની જે વનસ્પતિ છે અને એ ખાસ યાદ રાખજો, એમસીક્યુની અંદર પૂછાય છે. ઇવનિંગ ટ્યુમરોઝ અથવા પાઇમરોઝ જે કઈ રીતે ઇંગ્લિશમાં શબ્દ છે, તો ઇવનિંગ ટ્યુમરોઝ એક વનસ્પતિ છે ને તેની અંદર વિકૃતિઓ જોવા મળી. ને વિકૃતિઓ કેવી હતી? અવ્યવસ્થિત હોય છે, મોટા પ્રમાણમાં થતી હોય તો તેને આપણે શાંતિ સમજાય. તો એમણે જે કાર્યકારી વિકૃતિ મ્યુટેશન વિશે માહિતી મેળવી, ઇવનિંગ ટ્યુમરોઝ નામના વનસ્પતિ ઉપર અમને વિકૃતિ વિશેની માહિતી એકત્ર થઈ. તેમની માન્યતા પ્રમાણે વસ્તીમાં એકાએક જોવા મળતી ભિન્નતા વિકૃતિની કારણો છે જે ઉદ્વિકાસને પહેરે છે. ભિન્નતા જેમ થાય છે તે ઉદ્વિકાસને પહેરે છે. એકાએક સર્જા છે, એ ધીમે ધીમે સર્જાતી નથી. દાખલા તરીકે આપણે વાત કરીએ તો ભોપાલની દુર્ઘટના જે છે, ગેસ દુર્ઘટના, હિરોશિમા નામ ગાસ એક પીવા આવે છે, તો એને કારણે શું થાય છે કે એ સજીવોની ત્યાં વસવાટ કરતા બધા સજીવોની અંદર એકાએક ભિન્નતાઓ સર્જાતી હોય છે ને એ અવ્યવસ્થિત હોય છે, વ્યવસ્થિત હોતી નથી ને મોટા પાયા થાય છે, નાની નાની હોતી નથી. એને આપણે સાલ્ટેશન કહીએ છીએ. તાળી નાની અને નિશ્ચિત, હવે ખાસ તાળીને હું વાત કરી હતી, મેં જે આગળ વાત કરી હતી મુજબ તાળી નાની અને નિશ્ચિત ભિન્નતા પર ધ્યાન કેન્દ્રિત કરતા હતા. વિકૃતિ નથી, વિકૃતિ દિશાહીન અને અવ્યવસ્થિત છે. વિકૃતિ જે ઉભર દિવસે વાત કરી તે દિશાહીન હોય છે, દિશાયુક્ત નથી. જેમ તાળીને વાત કરી હતી મુજબ તો અવ્યવસ્થિત હોય છે, એકાએક સર્જાય છે ને નવી જાતિ નવી વિકાસ. દરવિશના મત પ્રમાણે વિકૃતિ જાતિ નિર્માણનો પરિબળ છે. તો એ એમસીક્યુ ખબર કહ્યું છે એટલે એમસીક્યુ મહત્વનું, વિકૃતિ એ જાતિ નિર્માણનું પરિબળ છે. તો જાતિ નિર્માણનું પરિબળ નીચેના માટે કહ્યું છે તો એ આપણે જાતિ લખ્યું, પ્રજાતિ લખ્યું હોય, કુળ લખ્યું હોય તો એ જાતિ એનો જવાબ આવે. તો આ રીતે વાંચતા જઈને આપણે આપણી રીતે એમસીક્યુ જે વિચારતા જવાનું તો એ વધુ સારી રીતે આપણે યાદ રાખીશું. જેને સેલ્ટેશન મોટી વિકૃતિ માટે એક પગલું ઓળખાવ્યું, એ જે વિકૃતિ જે છે તેને એમણે સેલ્ટેશન એટલે કે મોટી વિકૃતિને એમણે સેલ્ટેશન કીધું છે. સેલ્ટેશન એટલે બીજું કશું નહીં. હવે હાર્વી વેઇનબર્ગના સિદ્ધાંતની વાત કરીએ તો હાર્વી વેઇનબર્ગ પ્રિન્સિપલ બીજગણિતીય સૂત્ર દ્વારા સમજાવો. બીજગણિતીય સૂત્ર આવે એટલે બાયોલોજી આવે અને પછી તેમાં બીજગણિતની વાત આવે એટલે મગજના પાસે ત્યાં ચકરાવો. પણ એવું નથી, આપણે ગણિત ગયા છે 9-10ની અંદર બી બરાબર એ સ્ક્વેર પ્લસ ટ્વાઇસ એ બી પ્લસ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1. તો એ જ સૂત્રનો ઉપયોગ અહીંયા ઉપયોગ કર્યો છે, બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટ્વાઇસ પી ક્યુ પ્લસ ક્યુ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1. તો 1 એ આવૃત્તિ છે, એ અચળ છે. આપેલ વસ્તુમાં જમીનના વૈકલ્પિક સ્વરૂપો કે જમીન સ્થાનની આવૃત્તિ શોધી શકે. આ આવૃત્તિ સ્થાયી હોય છે, આવૃત્તિ કેવી હોય છે? સ્થાયી હોય છે, સ્થાયી અને પેઢીઓ સુધી ચલવાઈ રહે છે એટલે કે અચળ હોય છે. હાર્વી વેઇનબર્ગ સિદ્ધાંત દર્શાવે છે કે વસ્તીમાં વૈકલ્પિક કારકોની આવૃત્તિ સ્થિર હશે, વૈકલ્પિક કારકોની આવૃત્તિ સ્થિર હશે અને પેઢી દર પેઢી ચલવાઈ રહે છે એટલે કે અચળ હશે. એટલે મોસ્ટ ટાઈમ કે બીજો એમસીક્યુ છે જનીન સેતુ અને જનીન સંતુલન, બે શબ્દો જે છે એ કશું નથી કે જે વસ્તીમાં કુલ જનીનો અને તેના વૈકલ્પિક કારકો એ અચળ હોય છે. વૈકલ્પિક કારકો કેવા હોય છે? અચળ હોય છે. એને આપણે જનીન સેતુ અથવા તેને જનીન સંતુલન કહે છે. બધા જ વૈકલ્પિક કારકોની આવૃત્તિના સરવાળો એક હોય છે અને ખાસ યાદ હોય બધા એ વૈકલ્પિક કારકોની આવૃત્તિ કે વૈકલ્પિક કારકો એટલે કે વસ્તીની જે જનીનો છે તેના જે કારકો છે વૈકલ્પિક ને તેની આવૃત્તિ જે હોય છે તે એક અચળ હોય છે, એ ખાસ યાદ રાખો. વ્યક્તિગત આવૃત્તિને પી તરીકે લઈ અને ક્યુ નામ, પી અને ક્યુ નામ આપીએ. વ્યક્તિગત આવૃત્તિ મારી અને તમારી આવૃત્તિ જે છે તેને આપણે પી અને ક્યુ આપીએ તો તેની આવૃત્તિ આપણે શોધવા પ્રયત્ન કરીએ. દ્વિતીયમાં પી અને ક્યુને જે વૈકલ્પિક કારક તરીકે લઈએ એ અને સ્મોલ એ આવૃત્તિ ધરાવે છે. વસ્તીમાં એ એ કારણ કે રંગસૂત્ર જોડીમાં હોય છે, આમ આપણે મેન્ડલના એક સંકલન દ્વિ સંકલનમાં જોઈ ગયા એટલે કે એ એ વ્યક્તિગત સજીવોની આવૃત્તિ પી સ્ક્વેર લઈએ. એ જ રીતે સ્મોલ એ સ્મોલ એ વૈકલ્પિક કારકો જે છે એની આવૃત્તિ આપણે લઈએ તો ક્યુ સ્ક્વેર લઈએ અને કેપિટલ એ ને સ્મોલ એ ને ટુ પી ક્યુ લઈએ તરીકે લઈએ દર્શાવીએ તો તેથી બનતી જે સૂત્ર જે છે તે પી ક્યુ પી સ્ક્વેર પ્લસ ટુ પી ક્યુ પ્લસ ટુ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 જે અચળ છે ને એ 1 ની અંદર વધઘટ થાય આવૃત્તિની અંદર તો તેને આપણે
વિકૃતિ કહે છે અને તેના લીધે વિકાસ થાય છે. જ્યારે માપવામાં આવતી આવૃત્તિ અને અપેક્ષિત માપવામાં આવતી આવૃત્તિ અપેક્ષિત કિંમતથી અલગ હોય તો તે એટલે કે વધઘટ થતી હોય તો તે વિકાસશીલ ફેરફારની વ્યાખ્યા દર્શાવે. આનું અર્થઘટન એ રીતે થાય છે કે હાર્દિક વેગ પક્ષ સંતુલામાં ખલેલ પહોંચે ત્યારે એટલે કે એક વસ્તુમાં વૈકલ્પિક કારકોની આવૃત્તિમાં ફેરફાર પરિણામ એટલે કે વધઘટ થાય તો સ્વરૂપ વિકાસ પામે છે. તો આ રીતે નવી જાતિનું નિર્માણ થાય. તો આપણે જોયું હાર્દિક વેનબર્ગના સિદ્ધાંતની વાત કરી, પહેલી વાત કરી. થેન્ક યુ.